હેલો ફ્રેન્ડ્સ, વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ કે જ્યાં આપણે નિત નવા ધોરણ 9, 10, 11 અને 12ને લગતા અંગ્રેજીના વિડીયો છે મૂકી રહ્યા છીએ અને તમે ભણી રહ્યા છો. તો આજનો આપણો વિડીયો છે ધોરણ 12 સાયન્સ, કોમર્સ અને આર્ટ્સને લગતો, વિષય અંગ્રેજી, વિષય કોડ છે 013. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે આગળ જતા પહેલાં 2 important things to discuss, બે અગત્યની વાતો પર ચર્ચા કરી લઈએ. આગળનો વિડીયો આપણે પહેલા જ યુનિટનો પહેલું રીડ છે એનો એક મૂકી દીધેલો છે. જો તમે એ જોયો ના હોય તો એ જોવા માટે અહીંયા ઉપર આઈ બટન આપેલું છે અને ક્લિક કરશો એટલે પાઠની શરૂઆતનો વિડીયો ચાલુ થઈ જશે. આજે આપણો આ બીજો વિડીયો છે. તો બીજો વિડીયોને શરૂ કરતા પહેલાં હજી એકવાર જણાવી દઉં કે આપ સૌ તરફથી ખૂબ જ આપણી ચેનલને છે સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને બીજા મિત્રો સુધી પણ તમે ફોરવર્ડ કરી રહ્યા છો. તો એ ચાલુ રાખજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની રહી જતી હોય મિત્રો તો એ ખાસ વિનંતી સાથે જણાવું છું કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જરૂર પડે તો જે કાંઈ તમારી સલાહ સૂચન હોય એ કમેન્ટ બોક્સમાં લખી અને કમેન્ટ પણ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજે આપણો ધોરણ 12નો બીજો વિડીયો. મિત્રો આગળ આપણે જોયું હતું કે એક મેસેજ બોક્સમાં કસ્ટમરને મેસેજ મળતો હતો. તો એને કસ્ટમરને એ પૂછે છે, કસ્ટમર કેર રિપ્રેઝેન્ટેટિવ, સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એટલે કે સર્વિસ અધિકારી, ગ્રાહક સેવા અધિકારી છે, પૂછે છે કે શું તમને કંઈ સંદેશો મળ્યો છે, જુઓ ને શું કહે છે. તો કસ્ટમર સેડ, અહીંયાથી આપણે શરૂ કરીએ. કસ્ટમર સેડ યસ આઈ ડુ, હા મને મળી ગયો છે. ઇઝ ઇટ કમ્પ્લીટલી ઇન્સ્ટોલ્ડ, શું તે પૂર્ણ રીતે પ્રસ્થાપિત થઈ ગયું છે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેડ, ગ્રાહક સેવા પ્રતિનિધિએ કહ્યું યસ, હા, બટ રિમેમ્બર ધેટ યુ હેવ ઓનલી ધ બેઝ પ્રોગ્રામ, પરંતુ યાદ રાખજો કે તમારી પાસે માત્ર શરૂઆતી, બેઝ એટલે શરૂઆતી અથવા તો આધારભૂત કાર્યક્રમ જ છે. You need to begin connecting to hearts in order to get the upgrades. તમારે જરૂર પડશે તમારા હૃદયના ચાલુ રાખવા માટે, તમારા હૃદયમાં આ પ્રોગ્રામને ચાલુ રાખવા માટે તેને અપગ્રેડિંગ કરવાનું, કનેક્ટ કરી અને અપગ્રેડિંગ કરવાનું ચાલુ રાખવું પડશે. કસ્ટમર સેડ ઓપ્સ, કસ્ટમર કે અરે ભગવાન, I have an error message already. મને એક ભૂલનો કંઈક સંદેશો આવી ગયો છે. વોટ શુડ આઈ ડુ, હવે હું શું કરીશ. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેડ વોટ ડઝ ધ મેસેજ સે, સંદેશો શું કહે છે. કસ્ટમર સેડ ઇટ સેઝ, તે કહે છે એરર 412, મતલબ 412 નંબરની ભૂલ બતાવે છે. પ્રોગ્રામ નોટ રન ઓન ઇન્ટરનલ કમ્પોનન્ટ્સ, એટલે કે તમારા આંતરિક અંતર્ગત ભાગો છે, ઘટકો છે, એમાં કાર્યક્રમ ચાલુ નથી. વોટ ડઝ ઇટ મીન, તેનો અર્થ શું થાય છે. તો આગળ જોઈએ તો એનો અર્થ શું થાય છે એની સમજૂતી લેતા કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એમને સમજાવે છે કે ડોન્ટ વરી મેડમ, તમે ચિંતા નહીં કરો, ધેટ્સ અ કોમન પ્રોબ્લેમ, તે એક સામાન્ય સમસ્યા છે. ઇટ મીન્સ, તેનો અર્થ થાય છે ધેટ કે the love program is set up to run on external heart but has not yet been run on your heart. તેનો અર્થ એ થાય છે કે પ્રેમનો કાર્યક્રમ જે લવ પ્રોગ્રામ છે એ એક્સટર્નલ એટલે કે બાહ્ય, હૃદયના બાહ્ય ભાગમાં છે પ્રસ્થાપિત થયો છે, પરંતુ તે અત્યારે તમારા હૃદયમાં ચાલુ નથી. It is one of those complicated programming things. તે એક ઘણા બધા કાર્યક્રમોમાંનો એક એવો જટિલ પ્રોગ્રામ છે, કાર્યક્રમ છે. બટ ઇન નોન ટેકનિકલ ટર્મ્સ, પરંતુ બિન તકનીકી બાબતમાં જોઈએ તો ઇટ મીન્સ, તેનો અર્થ એ થાય છે યુ હેવ ટુ લવ યોર ઓવન મશીન બિફોર ઇટ કેન લવ અધર્સ. તે બીજાને પ્રેમ કરે તે પહેલા તમારે તમારા પોતાના મશીનને, યંત્રને છે પ્રેમ કરવો પડશે. કસ્ટમર સેડ સો વોટ શુડ આઈ ડુ, તો પછી મારે શું કરવું જોઈએ.
Customer service representative said, "Can you find the directory called self-acceptance?" સેવા અધિકારી જે છે, ગ્રાહક સેવા પ્રતિનિધિ, એ કહે છે કે શું તમે એક ડિરેક્ટરી, નામ અને સરનામાની જે બુક હોય છે, જેને કહેવાય છે એ સેલ્ફ એક્સેપ્ટન્સ છે, એ શોધી શકો છો? કસ્ટમર સેડ, "યસ, આઈ હેવ ઇટ." ગ્રાહક કહે છે, હા, મારી પાસે તે છે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેડ, ગ્રાહક સેવા અધિકારીએ કહ્યું, "એક્સેલન્ટ, અદ્ભુત. યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ." તમને આ તબક્કે ખૂબ જ સારો લાભ મળી રહ્યો છે. કસ્ટમર સેડ, "થેન્ક યુ." ગ્રાહકે કહ્યું, તમારો આભાર. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેડ, "યુ આર વેલકમ." તમારું સ્વાગત છે. હવે હું જે કહું છું એ પ્રમાણે કરો. ક્લિક ઓન ધ ફોલોઈંગ ફાઇલ્સ. નીચેની ફાઇલો પર ક્લિક કરો. એન્ડ ધેન અને પછી કોપી ધેમ ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી. અને પછી તેને માય હાર્ટ નામની જે નામાવલી છે, ડિરેક્ટરી છે, તેના અંદર કોપી કરી દો. forgive self doc self esteem txt realize worth txt and goodness document. આ 4 પ્રકારના અહીંયા ડોક્યુમેન્ટ્સ કીધા છે. ફોરગીવ સેલ્ફ એટલે કે પોતાની જાતને માફ કરવાનું, સેલ્ફ એસ્ટીમ એટલે કે પોતાનું જાતનું માન સન્માન કરવાનું, રિયલાઇઝ વર્થ પોતાની કિંમત સમજવાનું, એન્ડ ગુડનેસ સારાપણાના ભાવ. એ આ 4 જે ડોક્યુમેન્ટ્સ છે, ફાઇલ છે, એના વિશે વાત કરવા માંગે છે. ધ સિસ્ટમ વિલ ઓવરરાઇટ. આ તમારી જે સિસ્ટમ છે અંદરની, તે ઉપર લખી નાખશે એની કોન્ફ્લિક્ટ ફાઇલ એટલે કે ગૂંચવણાવાળી ફાઇલ હશે, એના ઉપર લખાણ કરી નાખશે. એન્ડ બિગિન પેચિંગ એની ફોલ્ટી પ્રોગ્રામ્સ. અને કોઈ ફોલ્ટી પ્રોગ્રામ્સ લાગે, ભૂલવાળો પ્રોગ્રામ લાગે, એના ઉપર પણ નવેસરથી લખવાનું શરૂ કરી દેશે. તો આ છે આપણો અહીંયા બીજું પેજ, એની સમજૂતી. હવે આગળ વધીએ આપણે ત્રીજા પેજ તરફ. મિત્રો, આપણે આગળ ફકરામાં છેલ્લે જોયું કે અસંગત ફાઇલ હોય કે જે બંધ બેસતી ન હોય, કોન્ફ્લિક્ટવાળી હોય, તેના ઉપર પુનઃ લખાણ થઈ જશે અને દોષમુક્ત ફાઇલ છે એને બીજી સારી ફાઇલમાં ભેળવી અને એને સારી કરી નખાશે. બીજી અહીંયા સૂચના એ આપે છે કસ્ટમર કેર રિપ્રેઝેન્ટેટિવ કે ઓલ્સો નીડ ટુ ડિલીટ સેલ્ફ critic.exe ફ્રોમ ઓલ ડિરેક્ટરીઝ. બધી જ ડિરેક્ટરીમાંથી તમારી ક્રિટિક્સ એટલે કે પોતાની નબળાઈઓ વિશેની જે કંઈ માહિતી આપતી ફાઇલ છે એ પણ તમારે ડિલીટ કરવી પડે તેમ છે. એન્ડ ધેન અને પછી empty your recycle bin afterwards to make sure it is completely gone and never comes back. અને પછી એમ્પ્ટી કરી નાખો, ખાલી કરી નાખો. જે રિસાયકલ બિન, કચરાનું ડબ્બું કહેવાય ને, કે જેમાં બધી આપણે ડિલીટ કરીએ બધી ફાઇલ ત્યાં જાય, તો એ રિસાયકલ બિનને પણ તમારે ખાલી કરી નાખવાનું છે. શેના માટે? તો કે એ શ્યોરિટી માટે કે એ કમ્પ્લીટલી ત્યાંથી પણ નીકળી ગઈ છે અને પાછી આવશે જ નહીં, એવા ભાવ સાથે, એવી શ્યોરિટી સાથે એને પણ ખાલી કરી દેવાનું છે. કસ્ટમર સેડ, ગોટ ઇટ. મેં કરી નાખ્યું છે. હે, અરે, માય હાર્ટ ઇઝ ફિલિંગ અપ વિથ રિયલી નીડ ફાઇલ્સ. અરે, મારું હૃદય તો હવે ખરેખર એકદમ નવી જ ફાઇલોથી ફિલઅપ ભરાઈ ગયું છે. smile.mgp is playing on my monitor right now. મારા મોનિટર પર અત્યારે જ સ્માઇલ એમપીજી નામનું એક ફોલ્ડર છે, એ પ્લેઇંગ ઓન, એ રમી રહ્યું છે. એન્ડ ઇટ શોઝ, અને એમાં બતાવે છે that worms.com, peace exe and contentment.com are copying themselves all over my heart. અને મારા આખા હૃદય પર એકદમ હૂંફ, શાંતિ અને સંતોષ આ બાબતની છે ફાઇલ કોપી થઈ રહી છે તેની જાતે, themselves. આગળ કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે then love is installed and running. તો પછી પ્રેમ છે તમારામાં પ્રસ્થાપિત થઈ ગયો છે અને ચાલુ છે, સક્રિય છે.
યુ શુડ બી એબલ ટુ હેન્ડલ ઇટ ફ્રોમ હિયર. અહીંથી હવે તમારે તેને છે હેન્ડલ કરવાનો છે. એની સાથે સતત સાથ આપીને હેન્ડલ કરવાની જરૂર છે, મતલબ હવે તમારી ફરજ છે એમ. વન મોર થિંગ બિફોર આઈ ગો. હું જાઉં તે પહેલા એક હજી બાબત જણાવી દઉં છું. કસ્ટમર સેડ યસ. હા જણાવો. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેડ લવ ઇઝ ફ્રીવેર. પ્રેમ છે એ એકદમ મફતમાં, એટલે કે કોઈ પણ પ્રકારના ચાર્જ વગરનું એક સોફ્ટવેર છે. બી શ્યોર ટુ ગીવ ઇટ એન્ડ ઇટ્સ વેરિયસ મોડ્યુલ્સ ટુ એવરીબડી યુ મીટ. એટલે કે તમે જેને જેને મળો છો તેને આના વિવિધ સ્વરૂપો છે પ્રેમના, જેમ કે લાગણી છે, ભાવ છે, આદર છે, સન્માન છે. એવા અંદરના આપણા જે લાગણીસભર વાતો છે એ અહીંયા કોમ્પ્યુટરની ભાષામાં કીધું કે એવું ફ્રી સોફ્ટવેર છે, મફતમાં છે મળતો એક પ્રેમ નામનું સોફ્ટવેર છે. એ બધાને તમે આપો અને એના વિવિધ સ્વરૂપો તમે જેને જેને મળો છો એને વહેંચો. ધે વિલ ઇન ટર્ન શેર ઇટ. તે પણ એના બદલામાં તમારી સાથે આદાન પ્રદાન કરશે વિથ અધર પીપલ, બીજા લોકો સાથે. એન્ડ ધે વિલ રિટર્ન સમ રિયલી નીટ મોડ્યુલ્સ બેક ટુ યુ. અને તેઓ જે લોકોને આ માહિતી પહોંચે છે, શેર થાય છે, એ તમને પરતમાં બીજા વિવિધ શુદ્ધ સ્વરૂપે તમારી પાસે તમારા સુધી આવશે. આપણે કહીએ છીએ ને, નમતા સૌને ગમતા. તમે જેવું માન આપો એવું જ માન મળવાની અપેક્ષા રાખી શકાય છે. તો એવા જ ભાવ સાથે અહીંયા પાઠને પરિપૂર્ણ કરવા જઈએ છીએ. કસ્ટમર સેડ આઈ વિલ. ચોક્કસથી હું એવું કરીશ. થેન્ક યુ ફોર યોર હેલ્પ. તમારી મદદ બદલ ખૂબ ખૂબ આભાર. તો અહીંયા મિત્રો તમે પણ આ વિડીયો છે અંત સુધી જોયો અને આખા પાઠને સંપૂર્ણતઃ સમજ્યા છો. હવે પાઠ આધારિત ફકરાના સવાલ જવાબ, એની શોર્ટ નોટ અને એના અંદરથી જે ફકરામાં 3 ગુણના સવાલ પૂછે છે એમ કરીને જે કુલ 19 ગુણનો સેક્શન બી છે એની સમજૂતી નેક્સ્ટ વિડીયોમાં આપણે મેળવીશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન વિથ અસ. થેન્ક યુ વેરી મચ. ગુડ બાય.